હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શરીર માટે હેલ્ધી અને ગુણકારી એવી મીઠા લીમડાના પાનની ચટણીની રેસીપી। તો આપણે આ ચટણી એકદમ ઓછા તેલમાં બનાવીને તૈયાર કરીશું અને ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે, એટલી ટેસ્ટી લાગશે અને એકદમ ઝટપટ બની પણ જાય છે। આ ચટણીને તમે એકવાર બનાવીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો ઝટપટ બની જાય તેવી લીમડાના પાનની ચટણી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો ચટણી બનાવવા માટે મેં અહીંયા 3 કપ જેટલા દાબીને મીઠા લીમડાના પાન લઈ લીધા છે અને પાનને મેં સૌથી પહેલાં તો સારી રીતે વોશ કરીને તેને પંખાના નીચે કોરા કરી લીધા અને ત્યાર પછી તેને આ રીતે ડાળીથી અલગ કરી લીધા છે। તો તમે જોઈ શકો છો પાનમાં બિલકુલ પણ પાણી નથી, પાણીનો ભાગ બિલકુલ પણ ના રહેવો જોઈએ। તમારે પાનને એકદમ સરસ રીતે કોરા કરી લેવાના અને ત્યાર પછી ચટણી બનાવવા માટે તેનો ઉપયોગ કરવાનો છે। અહીંયા તમે વધારે કે ઓછી જે પ્રમાણે ચટણી બનાવવા માંગતા હોય એ પ્રમાણે તમે મીઠા લીમડાના પાન લઈ શકો છો। તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો સૌથી પહેલાં તો આપણે એક પેન લઈશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આપણે જે મીઠા લીમડાના પાન લીધા હતા તે બધા જ પેનમાં ઉમેરીશું અને હવે સ્લો ગેસની ફ્લેમ પર જ્યાં સુધી આપણા મીઠા લીમડાના પાન એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈને સંકોચાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને આ જ રીતે તેલમાં શેકી લઈશું। અહીંયા ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, લીમડાના પાન બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું। તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા પાન ક્રિસ્પી થવા લાગ્યા છે। હજી પણ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું। તો અહીંયા થોડીક જ વારમાં આપણા બધા જ પાન તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈને આ રીતે સંકોચાઈ ગયા છે। આનાથી વધારે આપણે તેને બિલકુલ પણ ક્રિસ્પી કરવાની જરૂર નથી। તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને લીમડાના પાનને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરીને તેને ઠંડા થવા માટે રાખીશું। ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું અને હવે ફરી એ જ પેનમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેમાં અડધા કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને સ્લો ગેસની ફ્લેમ પર આપણા સિંગદાણાનો હલકો ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે તેલમાં સાતળીશું। તો થોડોક સિંગદાણાનો અવાજ ફૂટવાનો આવે એટલા જ તમારે પહેલાં સિંગદાણાને શેકવાના છે। હવે આપણે બાકીની સામગ્રી તેમાં ઉમેરીશું। તો 8 થી 9 જેટલી આપણે લસણની કળી ઉમેરીશું, 2 ટીસ્પૂન જીરું ઉમેરીશું, 3 ટીસ્પૂન જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું। આ ચટણીમાં સફેદ તલનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે, તો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું। અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને તેને સ્લો ગેસની ફ્લેમ પર શેકીશું। તો આ ચટણી શરીર માટે ખૂબ જ હેલ્ધી અને ગુણકારી છે, તો એકવાર તમે આ ચટણી જરૂરથી બનાવીને ટ્રાય કરજો। તો આ રીતે આપણે થોડુંક તેને સાતળીશું એટલે જીરું અને તલનો હલકો કલર ચેન્જ થઈ જશે। અહીંયા લસણ બળી ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। તો લગભગ મેં 2 મિનિટ જેવું સાતળી લીધું અને જીરાનો અને તલનો હલકો કલર બદલાઈ ગયો છે। હજી પણ આપણે આગળ બીજી સામગ્રી ઉમેરીશું, તેમાં હજી પણ તે વધારે શેકાશે। હવે આપણે તેમાં 4 થી 5 જેટલા સૂકા લાલ મરચાં ઉમેરીશું અને તેને પણ આપણે સ્લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું। અહીંયા તીખાશ તમારા ઘરમાં જે રીતની ખવાતી હોય તમે મરચાં વધારે કે ઓછા એ રીતે ઉમેરી શકો છો। તો ખાસ તમારે બધી જ સામગ્રી સ્લો ગેસની ફ્લેમ પર જ આ રીતે શેકવાની છે। જો તમે વધારે પડતી મીડિયમ કે હાઈ ગેસની ફ્લેમ પર શેકશો તે બળી જશે, તો બિલકુલ પણ તેનો ટેસ્ટ સારો નહીં આવે। તો અહીંયા મરચાંને પણ મેં શેકી લીધા છે। હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને અડધી ટીસ્પૂન આપણે હિંગ ઉમેરીશું અને 1/4 કપ જેટલું આપણે ગ્રેટ કરેલું સૂકા ટોપરાનું છીણ ઉમેરીશું। તો આ બંને સામગ્રી તમારે ગેસની ફ્લેમ ઓફ કરી દીધા પછી જ ઉમેરવાની છે અને પેન ગરમ હોય તેમાં તમારે હિંગ અને ટોપરા બંનેને આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરીને 1 થી 2 મિનિટ માટે હલાવતા જવાનું છે। તો અહીંયા તમારે ટોપરાને ચાલુ ગેસમાં બિલકુલ પણ નથી ઉમેરવાનું। આ રીતે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દીધા પછી તેને લાસ્ટમાં ઉમેરીશું એટલે બિલકુલ પણ તે બળશે નહીં અને તેનો ટેસ્ટ પણ ચટણીમાં એકદમ સરસ લાગશે। તો અહીંયા મેં લગભગ 2 મિનિટ જેવું તેને આ રીતે મિક્સ કરીને શેકી લીધું છે। હવે આપણે બધી સામગ્રીને 10 મિનિટ માટે ઠંડી થવા માટે સાઈડ ઉપર રાખીશું। તો લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી બધી સામગ્રી એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે। તો હવે આપણે તેને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું।
તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને આ રીતે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે જે મીઠા લીમડાના પાનને ઠંડા થવા માટે રાખ્યા હતા તે પણ એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે બધા જ લીમડાના પાનને પણ આપણે મિક્સર જારમાં આ રીતે ટ્રાન્સફર કરી લઈશું. અને હવે ચટણીને ચટપટી બનાવવા માટે તેમાં 2 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરનો ટેસ્ટ આ ચટણીમાં એકદમ સરસ લાગશે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે આમચૂર પાવડર ઉમેરેલું છે એટલે મીઠું તમારે એકદમ ધ્યાનથી ઉમેરવાનું. અને હવે પાણી ઉમેર્યા વગર જ આપણે પલ્સ કરતા જઈશું અને ચટણીને વાટીને તૈયાર કરી લઈશું. આ ચટણીમાં તમારે પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે પલ્સ કરીને બધી જ ચટણીને આ રીતે વાટીને તૈયાર કરી લીધી છે. અને એકદમ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ એવી આપણી આ મીઠા લીમડાના પાનની ચટણી બનીને તૈયાર થઈ છે. આ ચટણીને તમે શાક રોટલી દાળ ભાતની સાથે થોડીક સાઈડમાં સર્વ કરી શકો છો કે પછી પરાઠા બનાવો તો સ્ટફિંગની સાથે આ ચટણી થોડીક પરાઠામાં પણ તમે લગાવી શકો છો. તો હવે ચટણીને આપણે સર્વ કરી દઈશું. તો આ રીતે તમે એકવાર ચટણી બનાવીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. એકદમ ઝટપટ ઓછા તેલમાં ચટણી બનીને તૈયાર થઈ જાય છે. તમે ક્યારે આ રીતે મીઠા લીમડાના પાનની ચટણી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.